હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આઈ હોપ કે તમે ખૂબ જ મજામાં હશો. તો આજે લઈને આવ્યો છું અનબોક્સિંગનો વિડીયો અને આજે હું કેટલીક પ્રોડક્ટ જે મંગાવી છે શોપી તરફથી આવેલી છે તેને હું અનબોક્સિંગ કરીને બતાવીશ. અને બધી જે વસ્તુઓ છે એમાં ખાસ કરીને સ્પેશિયલ મેં કેટલાક ટૂલ્સ મંગાવ્યા છે, તો એને હું ઓપન કરીને અહીં બતાવી દઉં છું તમને. અને તમારે અહીંથી મંગાવવા જોઈએ કે નહીં તેની પણ હું વાત કરીશ, તો એની ક્વોલિટી કેવી છે તે પણ હું તમને જણાવીશ. અને પ્રાઇસ ખાસ કરીને ઓછી છે, 100 રૂપિયાની અંદર છે, 150 રૂપિયા જેવી છે, અમુકની 100 રૂપિયા છે. તો એના પહેલાં પણ મેં કેટલીક જે પ્રોડક્ટ છે તે મંગાવી ચૂક્યો છું. તો તમે આ જોઈ શકો છો, એક ટૂલ્સ આવે છે ક્લચ ખોલવા માટેનું, તો એ મેં પહેલાં મંગાવી ચૂક્યો છું અને ઘણું મજબૂત છે, સારી ક્વોલિટીનું આવે છે. તો એને મેં અનબોક્સિંગ તો બતાવ્યું ના હતું, પરંતુ આ એક મને જરૂર હતી તો મેં મંગાવી હતી. તો એ જ પ્રકારની વસ્તુઓ અહીં કેટલીક મંગાવી છે તે આપણે અનબોક્સિંગ કરીને જોઈ લઈએ. તો આ જે છે તે આવી છે 161 રૂપિયા. તમે અહીં પ્રાઇસ જોઈ શકો છો. CODમાં મંગાવી હતી અને શોપી પરથી તમે વસ્તુઓ મંગાવી શકો છો, પરંતુ અત્યારે થોડા જ દિવસો પહેલાં એક બેડ ન્યૂઝ આવી હતી કે શોપીમાં પણ હવે ડિલિવરી ચાર્જ લાગશે. તો થોડું જે પ્રાઇસ છે 20 થી 30 રૂપિયા 50 રૂપિયા સુધી એની ઇન્ક્રીઝ થઈ જશે, તમે વિચારી શકો છો. આ પણ એક ક્લચ ખોલવા માટેનું જ સાધન છે, તમે જોઈ શકો છો. મારો એક મિત્ર છે, એને જરૂર હતી તો મેં મંગાવ્યું હતું, તમે જોઈ શકો છો અહીં. તો આ પ્રકારનું કંઈક છે, એન્જિનને ઓપન કરવા માટે આ ઉપયોગી થાય છે ટૂલ્સ. તો આ એક પટ્ટી મંગાવી હતી, તમે જોઈ શકો છો. અને ક્વોલિટીની વાત કરું તો મજબૂત છે, એવરેજ ક્વોલિટી છે, એકદમ ખરાબ નથી. એની પ્રાઇસ હિસાબે બરાબર છે. તો તમે કોઈ પણ ટૂલ્સ મંગાવવા માગતા હોય તો શોપી પરથી મંગાવી શકો છો. અને મેં કીધું તેમ એમાં 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીનો શિપિંગ ચાર્જ જે છે તે એડ કરવો પડશે. તો અત્યારે એ ફ્રી શિપિંગ હતું, એ કાઢી નાખવામાં આવ્યું છે. તેને હું સાઈડ પર કરી દઉં છું. નેક્સ્ટ એક ટૂલ્સ છે, એ છે એલંકી. તો મેં એલંકી કીટ મંગાવી હતી એક, એ પણ બાઇક માટેની જ છે. અને એને હું ઓપન કરીને બતાવી દઉં છું. તો આ પ્રકારનું કંઈક આપવામાં આવેલું છે. આ પ્રકારનું કંઈક બોક્સ આપવામાં આવેલું છે ને તમે જોઈ શકો છો અહીં એલંકી આપવામાં આવેલી છે. 6, 8 અને 10ની એલંકી છે, તમે જોઈ શકો છો. અને અહીં કેટલીક એકદમ નાની જે છે 3, 2.5, 2 અને 1.5ની પણ અહીં આપવામાં આવેલી છે. તો એની ક્વોલિટીની હું વાત કરું તો ક્વોલિટી મજબૂત છે. અને આ પ્રકારની કંઈક એલંકી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. આ ઉપરાંત મેં શોપી પરથી બીજી વસ્તુઓ પણ મંગાવી હતી. તો તમે અહીં જોઈ શકો છો, આ એક 60 રૂપિયાનો ઇલેક્ટ્રિક બલ્બ છે અને આ એક બલ્બ સેન્સરવાળો આવે છે. તો મેં પહેલાં પણ મેં મંગાવ્યું હતું, તમને ખબર હશે જ્યારે મેં સિમસી એપ પરથી વસ્તુઓ મંગાવતો હતો. તો આ છે LED બલ્બ, મશરૂમ બલ્બ જેને કહેવામાં આવે છે. અને આ પ્રકારનો કંઈ બલ્બ હોય છે. તો આનું તમે પેકિંગ જોઈ શકો છો, ડેમેજ થઈ ગયું છે. અને આ પ્રકારનો કંઈક બલ્બ આવે છે, તમે જોઈ શકો છો. એને કહેવાય છે મશરૂમ લાઇટ. તો અહીં નીચે સેન્સર હોય છે, એ અંધારું થાય ત્યારે જ ચાલુ થાય છે. તો એને તમે પ્રકાશમાં ચાલુ કરવાની કોશિશ કરશો તો એ ચાલુ થશે નહીં. તો આ પણ મારા ફ્રેન્ડે મંગાવ્યું હતું, તમે અહીં નામ જોઈ શકો છો, ક્લિયરલી રાહુલ લખેલું છે. તો સાથે આવ્યું છે, તો હું અનબોક્સિંગ કરીને બતાવી દઉં છું. ત્યાર પછી શોપી પર જે મોબાઈલ હોલ્ડર છે, મોબાઈલ મૂકવાના સ્ટેન્ડ છે, તે ઘણા બધા 10 રૂપિયાની આસપાસ મળ્યા કરે છે. તો આ જે પ્રોડક્ટ છે તે 10 રૂપિયાના આસપાસનું જ છે. તમને હું બતાવી દઉં તો આ 10 રૂપિયાનું છે, તમે અહીં જોઈ શકો છો. COD 10 રૂપિયા. અને આ પ્રકારનું કંઈક ટ્રાયેંગલ તમે જે મોબાઈલનું હોલ્ડર છે તે મંગાવી શકો છો. આ પ્રકારનું આવે છે મોબાઈલનું હોલ્ડર, તમે જોઈ શકો છો. અલગ અલગ રીતે એમાં તમે મોબાઈલ રાખી શકો છો. તો આટલા જ આજે અનબોક્સિંગ આપણે જોયા, આટલી વસ્તુઓ મેં મંગાવી હતી.
અને આ જે ટૂલ્સ છે એના માટે સ્પેશિયલ મેં આ બનાવ્યું છે વિડીયો કે તમારે ટૂલ્સ મંગાવવા જોઈએ કે નહીં, તો તમે મંગાવી શકો છો. અને ક્વોલિટી એવરેજ આવે છે, તમે ઉપયોગ કરી શકો છો સરળતાથી. ઘરે કંઈ પણ એમ તમારે ખોલવું હોય બાઇકનું અથવા કારનું તો તમે મંગાવી શકો છો એના પરથી. ટૂલ્સ ઘણા બધા છે અને 100-200 રૂપિયા સુધીમાં ઘણા બધા ટૂલ્સ આવી જાય એવા શોપી પર છે. પરંતુ કીધું તેમ તમને એક શિપિંગ ચાર્જ હવે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. આ ઉપરાંત ઘણી બધી શોપી પર સસ્તી વસ્તુઓ પણ આવે છે, તો તેનું તમને અપડેટ મેળવવું હોય તો તમે મારું ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. અહીં તમે સાઇટ પર તમે જોઈ શકશો, ત્યાં સ્ક્રીન પર હું મૂકી દઈશ ટેલિગ્રામ ચેનલને તમારે કઈ રીતે જોઈન કરવાનું છે. અને ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી ડાયરેક્ટ એની લિંક આપેલી છે. આ ઉપરાંત મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.